હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવી એકદમ ક્રીમી અને ટેસ્ટી ચીકુની કુલ્ફી, જે બનાવવી એકદમ સરળ છે. ફક્ત 3 થી 4 જ વસ્તુનો યુઝ કરીને ઘરના જ દૂધમાંથી આજે આપણે આ ચીકુની કુલ્ફી બનાવીશું. માવા વગર, કન્ડેન્સ મિલ્ક વગર કે ક્રીમ વગર પણ આ ચીકુની કુલ્ફી એકદમ ટેસ્ટી બને છે. જો તમે ક્યારેય બનાવીને ના ખાધી હોય તો એક વખત તમે ચોક્કસથી ટ્રાય કરજો. એમ પણ નોર્મલી આપણે ચીકુનો મિલ્કશેક તો બનાવીને પીતા જ હોઈએ છીએ. તો આજે આપણે એકદમ સરળતાથી બનતી આ ચીકુ કુલ્ફી બનાવવાનું શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં ગેસ ઉપર એક પેનમાં આપણે 2 કપ એટલે કે 500 ml જેટલું દૂધ ઉમેરીશું. અડધા લીટર જેટલું આ ફૂલ ફેટ દૂધ છે. જ્યારે પણ કુલ્ફી કે આઈસ્ક્રીમ બનાવવા માટે દૂધ લઈએ તો એને મલાઈવાળું જ લેવું. હવે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીને જ્યાં સુધી એ 1 કપ ના રહી જાય, એટલે કે અડધા ભાગનું ના રહી જાય ત્યાં સુધી એને રિડ્યુસ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે દૂધને મેં વચ્ચે વચ્ચે હલાવતા રહીને અડધું થાય ત્યાં સુધી રિડ્યુસ કર્યું છે. અને પેનની સાઈડ પર જે મલાઈ જામતી રહે એને પણ આપણે કાઢતું રહેવાનું છે. હવે એની અંદર આપણે 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. પછીથી આપણે એમાં ચીકુનો પલ્પ પણ ઉમેરીશું, તો ખાંડ આપણે ઓછી જ ઉમેરીશું. અને હવે ખાંડ ઉમેરીને આપણે 3-4 મિનિટ એને હજી કૂક કરીશું. અહીંયા મેં ખાંડ ઉમેર્યા પછી 3-4 મિનિટ એને હજી કૂક કર્યું છે. અને હવે આ દૂધ ઘણું ગાઢું પણ થઈ ગયું છે, તો ગેસ બંધ કરીને એને ઠંડુ થવા દઈએ. જ્યાં સુધીમાં આપણું દૂધ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ચીકુનો પલ્પ બનાવી લઈશું. તો એક મોટા મિક્સર જારમાં આપણે 3 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા ચીકુ ઉમેરીશું. ગ્રામમાં જોશું તો 240 ગ્રામ જેટલા ચીકુ છે. 1 ટેબલસ્પૂન આપણે એમાં પીસતી વખતે કાજુ પણ ઉમેરી દઈએ. એનાથી કુલ્ફીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે એને પીસી લઈએ. તો અહીંયા મેં પાણી ઉમેર્યા વગર જ ચીકુને પીસીને એકદમ સ્મૂધ આ રીતની પ્યોરી બનાવી લીધી છે. દૂધ પણ આપણું એકદમ ઠંડુ થઈ ગયું છે. અને ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો કે દૂધ ઘણું ગાઢું પણ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે જે ચીકુનો પલ્પ બનાવ્યો હતો એ ઉમેરી દઈશું. પલ્પને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એને મોલ્ડની અંદર જામવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં આ રીતના એલ્યુમિનિયમના કુલ્ફી મોલ્ડ લીધા છે, જે લીડની સાથે જ આવે છે. પણ આજે આપણે એનું લીડ નહીં લગાવીએ, કારણ કે આપણે એમાં આઈસ્ક્રીમ સ્ટીક આવે છે એ લગાવીશું, તો લીડની કોઈ જરૂર નહીં પડે. તો હવે આપણે જે કુલ્ફીનું મિશ્રણ બનાવ્યું હતું એ બધા જ મોલ્ડમાં ફિલ કરી લઈશું. આટલા મેઝરમેન્ટમાં ટોટલ 3 કુલ્ફી બની છે. તો દરેકની ઉપર હવે આપણે એલ્યુમિનિયમ ફોઇલનો નાનો ટુકડો કાપીને લગાવી દેવાનો છે. એલ્યુમિનિયમ ફોઇલ ઘરમાં પડેલું જ ઘણી વખત આ રીતે ખરાબ થઈ જાય છે, તો એને ફેંકવાને બદલે તમે મોલ્ડને કવર કરવામાં એને યુઝ કરી શકો છો. તો હવે ફોઇલના સેન્ટરમાં આપણે ચપ્પુથી એક સ્લીટ લગાવી દઈશું. એ પછી આપણે એની અંદર એક આઈસ્ક્રીમ સ્ટીક લગાવી દઈશું. તો અહીંયા મેં 3 મોલ્ડ રેડી કરી લીધા છે. હવે એને જામવા માટે આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ. 7 થી 8 કલાક પછી આપણી ચીકુની કુલ્ફી સરસ સેટ થઈ ગઈ છે. તો આપણે એલ્યુમિનિયમ ફોઇલને હટાવીને કુલ્ફીને બહાર કાઢી લઈએ. 2 હાથની વચ્ચે મોલ્ડને તમે થોડુંક ઘસી લેશો તો આરામથી કુલ્ફી બહાર નીકળી જશે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ ચીકુની કુલ્ફી બની છે. એને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ અને બંને કુલ્ફીને આ જ રીતે આપણે બહાર કાઢી લઈએ. એ પછી આપણે એને બદામ પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં પણ સારી લાગે. ખાવામાં તો આ કુલ્ફી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઉનાળામાં આ ચીકુની કુલ્ફીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.